શહેઠ ને શેર નવ પર મચ્છી મારવાડ હેરી હોરાટ અને મળી ગઈ ગુજરાત કાલિયો આમો નવ પર મચ્છી મારવાડ જેના રાજમાં રાજા હારા હોય ની પ્રજા સુધરેલી થાય જેના રાજમાં રાજા કોડા હોય ની પ્રજા પૂરી થાય જડિયા વનરાવાલી જડિયા પૈકી શોભાયો અને માં જેવી બહેન બગીચો તો વાવતા વવાઈ ગયો પણ પછી હથરા નો હાઈ ગયો જડિયા બગીચો બનાવ્યો જાત જાતના ઝાડવા રોપ્યા જાત જાતનો બગીચો બનાવી નાખ્યો જડિયો કોળાશમાં આવી ગયો આવો બગીચો તો કોઈ બનાવશે નહીં આવો બગીચો કોઈ નહીં વાવે દેવીની વાતમાં બહુ ગુમાન ન લવાય દેવીની વાતમાં બહુ દાદારીજી ન કરે દેવીની વાતમાં બળ કરાય નહીં દેવીની વાતમાં માયાની તાકાત ન બતાવાય કે મારી જેવો બગીચો કોઈ નહીં વાવે માં દેવી નો જૂનો મેળાવો સતરા દેવી ભગવાનના શિખા હાંડે મારતા સરખે સરખે સાહી આઠે પાંચના તહેવાર આવી ગયેલો અને માં દેવી ગરબાના રાહડા ભગવાનના શિખા હારને બાંધવા માથે ગરબા અને સરખે સરખે સાહિત્ય હારે ગરબે રમે અને જડિયાએ ભાંગી રાજ્ય ધુમાડો કર્યો હાય મારી દેવી
જડિયાએ બગીચાની માલમાં ભાંગી રાતે ધૂપાનું કર્યું અને બગીચાની સુગંધ આવી હો ભગવાનના સિંહાસનની આ સાંભળતા હોય સાંભળજો દેવીની વાતો છે બગીચાની વાસ આવી સુગંધ આવી તો માં દેવીને ખબર પડી કે કે ન કે આમાં બગીચાની સુગંધ છે મારે સુગંધ જોવા જો આવી બગીચો ક્યાં છે એ જોવા છે બગીચો બગીચો ગોતો હાલી નીકળ્યું તેથી હું કરો દેવીનો જૂનો મેળાવો જડિયાના બગીચામાં ઉતરી ફરતો ફરતો આટો મારી જડિયો પગમાં પડી ગયો હે મારી દેવી આ બગીચો જો બગીચો વાવો વાળો મેં બગીચો બાય હવે તો ખવાય કેમ આપણે દેવી પૂછવી છે 5-5 લાખ રૂપિયાનો ખર્ચો કરવી છે તો ખમા હાટી દેવી હરખી ખમા ન આપો તો ખર્ચો હું ન કરવો નવ લખી દેવીનો જૂનો મેળાવો કે જડિયાને કીધું જડિયા ઉભો રે ખમા એમ ન કહેવાય હા કે એમ ખમા ન થાય કે કા કે બગીચો મને જોઈ જાવ તો બગીચામાં ખાની છે બગીચામાં ખામીની વાત કરી ને તો જડિયાના પગ ભરૂજો આવો બગીચો વાવ્યો મારી દેવીને ખામી લાગી મારે બીજું તો કાઈ નહીં આ ખામી આમાં હું સા બગીચામાં એ બતાય કે ર બેટા ખામી છે ઘણી એ રાજેલા બગીચા બનાવો ને તો દેવીને બગીચા બનાવવા દેજો આપણા બગીચામાં ખામી નીકળશે ને આપણે ભૂલી જ જાય કે જડિયા તને ખામી નથી લાગતી કે ના ના કે કાક ને ક્યાં કહેશે જો કોણ કે છે માં દેવી જડિયો ફરતો ફરતો આટા મારે પણ એને ખામી દેખાની નહીં કે આપણી ભૂલ આપણને ન દેખાય પણ બીજાને દેખાય બગીચામાં કઈ ખામી દેખાની નહીં વડી દેવીને કહેવા માંડે કે મારી હવે તો તું ખામી બતાય તારા બેટા તારે ખામી જોઈ છે ને હા આ બાગ ના બગીચા કેવા રોપ્યા
કે તારે મારી આમાં કઈ ખામી ન હોય તો કે બટા ખામી કાઢું તારી દેવી છું કે તારા જગ્યાની બાજુમાં તારો બગીચો હાસો તું એ હાસો તે બગીચામાં મહેનત કરી છે તે વેઠું કરી છે તારો બગીચો હાસો છે પણ આ બગીચાની મારી પાસે સજન સરોવર ઝાડવા નથી રોતા મારી દેવીના ગમતા ઝાડવા નથી બાપ સજન સરોવર ઝાડવાનું તા તો જડજો પાછા પગે દેવીને મનાવા હાલી નીકળે મારી આ ઝાડવા હાટું તે મારા બગીચામાં ખામી કાઢી કે હા આ જેટલા ઝાડવા રહ્યા ને એ મારી દેવીને ગમતા નથી પણ મારો સજન સરોવર ઝાડવું હોય એટલે મને દેવીને ગમે વાવો તો સજન સરોવર જેવા ઝાડવા વાવજો તારીથી આ ઝાડવા નહીં વાવો પોતે દેવી વાવો સજન સરોવર ઝાડવા એટલે આ દેવીના ભુવા પઢિયાર બનાવી ને દેવીની જગ્યામાં જો તો હાસા હીર થઈ જાય દેવીની કીધી કરજો અને જેટલા દેવીના ભુવા બન્યા હશે ને એની માથે હગાનું દુઃખ હશે મારી નાચનું દુઃખ હશે ભાઈઓનું દુઃખ હશે દેવીનું દુઃખ હશે રૂપિયા વાળા નથી કરી નાખતી ડાયરેક્ટ માયા વાળા નથી થતા ભાઈ પહેલા તો દેવી દુઃખ આપે છે પછી ભૂખ આપે છે પછી છેલ્લે સુખનો સૂરજ ઉગે ને તારી દેવીની જગ્યામાં વ્યવહાર કરવાય કાલ તો એની ગરીબી ગવાય પણ ગરીબી ક્યારે ગવાય મારા બાપ માન્યા ભળિયા જેવા થઈ ગયા ભાંગલ બેરિયા જેવા થઈ ગયા કુવડી કકડિયા જેવા થઈ ગયા હીરિયા લાસોડી જેવા થઈ ગયા આ ગરીબી આ પુનાઈ ના આઈની જીવાય આ ભલના ઢાલી દેવી સજન સરોવર વાવા આવી પણ મારી તું વાવીશ તો ખરી પણ એનું પાણી તો કોણ બનશે અત્યારે તો આ કાળા માથાના માયલી દેવી મહિનો 15 દી દુઃખ આપે ને એક ભાઈ આપણે ભૂવા પાણી દેવી વસ્તીમાં દુઃખ આપે તો મારાની ભેગી દેવી નથી પૂજવી 5 ભાઈ હોય તો બાપના દીકરા નોખા પડી જાય પણ એ દુઃખ સહન કરજો દેવીના દુઃખ હોય ને સહન કરી લેવા પડે અને એ દુઃખની વેળાએ સહન થઈ જાય ને તે જે ઓલા કકળિયા કોણે દેવીનો વર્તાવ અમારો કકળિયો હોય ગયો બાપ આપણા વડવાને 80 વર્ષ હો વર્ષ દેવી નથી મળી
ખામી નો નીકળવી પડે બગીચો ધાવર બની ગયો દેવીએ બગીચો આવ્યો એમાં કઈ ખામી ન ભૂલ તો માનવીની આવે ભૂલી તો આપણા કાળા માથાના માનવી ભૂલી જાય દેવી નો ભૂલે ગરીબ સમજાવું એને લાકડીનું બળ ન બતાવાય માયાનું બળ ન બતાવાય દીકરાનું બળ ન બતાવાય હગાનું બળ ન બતાવાય દેવી રાત થઈને જાવું શાયર કોઈ દી નો સરસાય શાયર ક્યારે સરસાય મહાસાગર હોય ને મહાસાગર ના કાંઠે જઈને ઉભા રહ્યો ને તો શેવાળ હોય ને એ કાંઠે પડ્યો હોય શેવાળ કાંઠે ચડાવે શેવાળ હોય બધો કાંઠે ચડાવે દેવી સંસદની માટે એમ કહે છે કે મારી નાચ શેવી તો સાગર શેવી નો શેવી ખાડા ખબોશિયા ની ખાડા ખબોશિયા શેવી તો અંગાળ ઉસાળા શેવમાં જાવે તો સુંદર શેવાય નો શેવી ખાડા ખબોશિયા એ ખાડા ખબોશિયા શેવમાં જાય તો અંગાળ ઉસાળા થાય આપણે જગ્યા વહી જાય મારી જણિયાની બગીચો બનાવેલો ખોટો પાડી દીધો ખોટો ક્યારે પણ મારી નાખ કે કાક આપણે હાલમાં આવી જાય ત્યારે ખોટો પડી જાય ક્યાંક દેવીને નો બનાવવા હાલી નીકળ્યા હોય અને દેવીને નો બનાવી કે હોય ત્યારે બગીચો ખોટો પડે
દેવીએ ખોટો પાડ્યો અને આપણે એને બગીચો બનાવ્યો. કોને દેવીએ બગીચો બનાવ્યો? મારી કાકા હાજી દેવી વડી દેવીએ બગીચો બનાવ્યો કે નજરિયા આ બગીચો મારો બનાવેલો છે અને આ બગીચાની મારી જો ખાલી કાઢવા જાવ ફૂલનું ફરક બતાવો ને તો કે મારી કાકા હાર પાડી દેવી હરી ધરમ પડી બાપ પડી બાપ પડી બાપ. ત્યારે દેવીના પત્રિયા ફેરવાનો સમય આવે ને તો બગીચો ખીલે પણ એ ખીલવામાં જે વસ્તીને ઠેકાણે રહેવું પડે. વસ્તીને કીધી કરવી વસ્તીને કાયદે રહેવું પડે. કાયદો કઈ નવો નથી કર્યો. કાયદો તો પરંપરાથી આવ્યો આવે છે પણ એ કાયદો કયો છે વ્યવહાર કયો છે હજી કોઈને ખબર નથી. કાયદાનો બાદ ભરી ગયા કે કાયદો પણ કાયદો શું છે એ ખબર નથી. દેવીની દુનિયામાં કાયદો કોઈ મારી નાચ આવી હોય કોઈ ન્યાય કરાવવા તો ઊંધો ન્યાય ન કરશો. ખોટી હાલનો હાલ છે. મારી દેવીને ખોટું લાગે એવી વાત ન કરશો. ને કહો અંધવા રાજાની વાતો બધાએ સાંભળી. અંધો રાજા નિયા કરતો હતો પણ બે આંખે ફાલતો તો એનું નામ અંધવો પાડ્યો. આંધળો નિયા કરતો દેખે આંધળો નિયા કરતો તો હારેલા હોય ને જીતાડે અને જીતેલા હોય ને હરવે. પછી પોતાની દેવી સપનામાં આવી અંધવા હાંભળ કે તને 4 નો સમય થાય છે તો બેટા કોટ નીકળવાનો છે કપાળ વશે કે મારી હો વાળા સેવા કરી દે મને અંધવાનો કોટ નીકળશે ને. કે કાઈ એનું નક્કી ખરું કોનું કારણ ખરું કે હું તારી દેવી બોલું છું. મારી નાથ બોલો મનસાસરો રાજા મારી જેવો હતો ને ઈના આખી રાત હુવા ન દીધો. મનસાગરા હાંભળ મારી બહેન બેઠે કરી કે બાપુને શું થઈ ગયું કે મારી દેવીએ કીધું છે સપનામાં આવી મારી દેવી કે તારી દેવીએ તને હોય કીધું કે તારે 4 નો સમય થાય 4 નો કોર થઈ જાય અને મારા અધવા તારા કપાળ વચ્ચે કોટનો સાંડલો નો નીકળે તો મારા અધવા બહેન દેવી હો જાય. પછી આપણા કવિએ ગાયું છે પાયુમાંથી ભાવ
ભાઈમાંથી ભાવ આવી ગયા, હગામાંથી હકવટ હોય ગઈ, ધરતીમાંથી ધર્મ આવી જાય. બધી વાત હાચી છે પણ ધર્મ કોઈ દી ન જાય. ઈ તો આપણે તગડવા માંડવી તો યુદ્ધ પેઢી પછી દેવી હોય છે હિમાળો સેવા ન કરે, દેવી કોઈ દી હિમાળો ન સેવા બાપા. તોરણી લીમડા હાથમાં કાળ ઉતર્યો ને તેથી દેવીને કીધું તું કે મારી હવે કે તારા બધા દેશ વિદેશ જાય છે પણ ઢાકા બંગાળના સીમાડામાં ન જતો. પણ કોઈ મારી જેવી નાચ આવી ગઈ ને તમને નહીં કહો મારી જેવું. તારે તોરણીએ લીમડા મારી નાચનો પંખીનો મેળવાની જેમ મારી નાચ બેઠેલી અને હિરિયની દેવી ખાઈ કાઢી બેઠેલી વિરમ ગામના માঝে હીરા દાદા આપણા આખા ઢાકા બંગાળના સીમાડામાં જ જવાનું. ઢાકા બંગાળની બાજુમાં જીવ્યા દેશો હાલી નાખી. હીરા દાદાએ કીધું મારી દેવીએ ના પાડી છે તો મારી વાત છે ને દેવી કે આપણે નથી કરી શકતા ને ઈ આપણામાં ખાઈ દેવી કે એની હાલ હલાય દેવી કે એ કર્યો કરાય મજી વજરી નો કરવા જવા વજરી કરવા જાવી ને તો પાછા વાળા વળી જાવ બધા પાછા. ઢાકા બંગાળના સીમાડામાં ગયા અને તેથી લાસુમાં માથે કામણ છે અને તેથી હિજેની દેવીને કહે છે ઘટ ખાવાની દેવી પારગલી હે તુમારી બોલી હીરા તુમારી બોલી
પેલા લઈ જાઓ લઈ જાઓ કે હવે તારી કેવી હોય તો બોલાય એક તો લઈ જા અને કામણ કર્યા લાશુમાં માથે અને હીરિયા ને મારી નાચ છે કોણ મારી માથા કામણ કર્યા તારી દેવીને બોલાય તે લાશુમાં વિલાપ કર્યો મારી બા હિરેની દેવી આવી હતી કેવું કીધું હિરેની દેવી એ મારું હિરે મારું